નમસ્કાર, અંશુસ કુકબુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. ડ્રાયફ્રૂટ્સ વિટામિન અને ખનિજથી ભરપૂર હોય છે. ડ્રાયફ્રૂટ્સનું સેવન આરોગ્ય માટે શ્રેષ્ઠ છે. ડ્રાયફ્રૂટ્સના સેવનથી પેટ પણ ભરાઈ જાય છે અને એનર્જી મળે છે, શક્તિ મળે છે. તો આજે આપણે બદામ અને અંજીરની હેલ્ધી અને ટેસ્ટી ફરાળી ખીર બનાવીશું. અધિક માસ અને શ્રાવણ માસમાં આવતા વ્રત અને ઉપવાસ માટેની ફરાળી રેસીપી છે. તો ચાલો શરૂઆત કરીએ. તો એના માટે મેં 5 મોટા અંજીરને 6 કલાક પહેલાં પાણીમાં પલાળેલા છે અને 10-12 બદામ એને પણ 6 કલાક પહેલાં પાણીમાં પલાળેલી છે. તો બદામની ઉપરની છાલ દૂર કરી અને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને એનો આપણે પાવડર બનાવી લઈશું. તો હવે પાવડરને આપણે એક બાઉલમાં લઈ લઈશું. પછી એ જ મિક્સર જારમાં આપણે અંજીર ઉમેરીશું. અંજીરને હંમેશા પલાળીને જ ઉપયોગમાં લેવા જોઈએ. તો 6-7 કલાક જેવો આપણે પલાળવા પડે. તો એમાં થોડું પાણી ઉમેરી દઈશું અને એની આપણે ઘાટી એવી પ્યુરી બનાવી લઈશું. તો એકવાર આપણે મિક્સર ચલાવી લઈશું એટલે પ્યુરી તૈયાર થઈ જશે. એને પણ આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને અંજીરની પ્યુરી તમે જોઈ શકો છો. આપણે આવી ઘટ જ બનાવવાની છે. અને બંને પ્યુરીને હવે આપણે એક સાઈડમાં રાખી દઈએ, બદામ પાવડર અને અંજીર પ્યુરીને. અને ગેસ ઓન કરી અને આપણે કડાઈમાં 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરીએ. અને ઘી ગરમ થઈ ગયું છે તો આપણે એમાં બદામનો જે પાવડર તૈયાર કર્યો છે તે ઉમેરી દઈએ. અને એને આપણે 1 મિનિટ ગેસની ધીમી ફ્લેમ પર શેકી લઈએ. પછી આપણે અંજીરની પ્યુરી ઉમેરી દઈએ. તો આ બંનેને આપણે મિક્સ કરી અને હવે આપણે ગેસની ધીમી ફ્લેમ પર 3-4 મિનિટ માટે શેકી લઈએ. સતત ચલાવતા જઈએ, બે સરસ રીતે મિક્સ થઈ જાય અને સારી રીતે શેકાઈ જાય. તો આ શેકવું ખૂબ જરૂરી છે. તો આવી રીતે બદામ અને અંજીરની પેસ્ટ શેકવાથી એમાં રહેલો પાણીનો ભાગ ઉડી જાય અને ફ્લેવર વધી જાય, અંજીરની ફ્લેવર વધી જાય. તો 3-4 મિનિટ શેકાઈ જશે એટલે કઢાઈ છોડવા માંડશે મિશ્રણ, ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો ધીમી ફ્લેમ પર આપણે એને સતત ચલાવતા રહીશું. તો એની અંજીરનો તાસીર ગરમ હોવાથી આપણે એને ખાસ પલાળવું પડે છે, પછી જ એનો ઉપયોગમાં લેવાનો હોય છે. અંજીરમાં લોહ તત્વ હોવાથી લોહી પણ શુદ્ધ થાય છે અને હિમોગ્લોબિન વધે છે. આમ અંજીર ખૂબ જ ફાયદાકારક છે. તો હવે શેકાઈ ગયું છે અને હવે આપણે એમાં દૂધ ઉમેરી દઈએ 1 લીટર. તો દૂધ અહીંયા ફૂલ ક્રીમવાળું છે અને એકવાર મેં ગરમ કરેલું છે. હવે દૂધને આપણે મિક્સ કરી અને સતત એને ચલાવતા રહીએ, જેથી આ બદામ અને અંજીરની પેસ્ટ છે એ એમાં મિક્સ થઈ જાય. કોઈ એના ગાંગડા હોય તો આપણે એમાં ભાગી અને મિક્સ કરી દેવાનું અને સતત આપણે એને ચલાવતું રહેવાનું. થોડી વારમાં જો એક સરસ રીતે મિક્સ થઈ ગયું છે, હવે આપણે એને ઉકળવા દઈશું, દૂધને ઘટ બનવા દઈશું. તો દૂધનો ઉભરો પણ આવવા લાગ્યો છે. તો હવે આપણે એમાં મિલ્ક મસાલા પાવડર ઉમેરી દઈશું. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન મિલ્ક મસાલા પાવડર લીધો છે. આનો વિડીયો મેં અપલોડ કરેલો છે. આમાં ઘણા મસાલા ઉમેરેલા છે એટલે આનાથી આપણી ખીર ખૂબ જ ટેસ્ટી બનશે. તો એને મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે સુગર 2 ટેબલ સ્પૂન. તો સુગર તમારે ખીરની મીઠાશ પ્રમાણે લેવી. અને સુગર પણ અંદર મિક્સ કરી અને આપણે દૂધને સતત ચલાવતા રહેવાનું છે. તો થોડી વારમાં જ ઘટ થઈ જશે, કારણ કે અંજીર અને બદામની જે પેસ્ટ છે એનાથી દૂધ ઘટ થતાં વાર નહીં લાગે. અને એનો કલર પણ તમે બદલાયેલો જોઈ શકો છો. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ, કાજુ, બદામ, પિસ્તા કટ કરેલું 2 ટેબલ સ્પૂન એને ઉમેરી અને અંદર મિક્સ કરી લઈશું. તો આ વાર જ નથી લાગતી ખીર બનવામાં, બહુ ઝડપી બની જાય છે. અને હવે આપણે 1-2 મિનિટ થવા દઈશું, જેથી ડ્રાયફ્રૂટ્સ અંદર સોફ્ટ બની જાય. અને સતત આપણે ચલાવતા રહીશું. તો ખીર તમે જોઈ શકો છો એકદમ ઘટ બનતી દેખાય છે. ચારે બાજુ જે ચોટે મલાઈ એ પણ આપણે મિક્સ કરી લેવાનું છે. ખીર તમે જોઈ શકો છો. મસ્ત મજાની ખીર આપણી તૈયાર છે. તો આ એકદમ ફરાળી રેસીપી છે. બદામના ફાયદા તો આપણે સૌ જાણીએ જ છીએ. યાદશક્તિ વધારે, હાડકાં મજબૂત થાય, હૃદય સ્વસ્થ રહે, ડાયાબિટીસમાં સુગર લેવલ નિયંત્રિત કરે, કોલેસ્ટ્રોલ અને હાઈ બીપી પણ નિયંત્રિત કરે છે. તો આપણી મસ્ત મજાની ખીર તૈયાર છે.
રેસીપી પસંદ આવી હોય તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. થેન્ક યુ ફોર વોચિંગ.